गुजरात राज्यमां कृषि मंत्री ધોરાજીની મુલાકાતે ધોરાજી ખાતે વહીવટી તંત્રના અધિકારીઓ સાથે કરી બેઠક બેઠકમાં ઉચ્ચ અધિકારીઓ હાજર મામલતદાર ચીફ ઓફિસર આરોગ્ય અધિકારી ડેપ્યુટી કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે રાઘવજી પટેલની બેઠક શરૂ વિપોર્જય વાવાઝોડાને લઈ અને તંત્રની કામગીરીની મંત્રીએ કરી સમીક્ષા બેઠકમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા પણ ઉપસ્થિત મંત્રી રાઘવજી પટેલે શેલ્ટર હાઉસની પણ લીધી મુલાકાત રિપોર્ટર કલ્પેશ પાસા ધોરાજી વાવાઝોડાની આગોતરી વ્યવસ્થા માટે આજે મારી સાથે જિલ્લામાં સરકારે નિમેલા પ્રભારી સચિવ શ્રી ગુપ્તાજી ડીડીઓ શ્રી હું રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા જિલ્લા પંચાયતના પ્રમુખ ભૂપતભાઈ બોદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા અને અહીંના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સહિતના આગેવાનો અત્યારે જે આશ્રય સ્થાનો છે વાવાઝોડાના ખતરાને લઈ અને જે લોકોનું સ્થળાંતર કરી અને આશ્રય સ્થાનોમાં રાખવામાં આવ્યા છે એ જગ્યાએ આશ્રય સ્થાનની સ્થિતિની હાલત જોવા લોકોને કઈ જાતની સગવડ આપવામાં આવે છે આ બધી પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા માટે અમે અત્યારે અહીં ધોરાજી આવ્યા છીએ અમને ખૂબ આનંદ છે કે સ્થાનિક વહીવટીતંત્ર અને અહીંના જે પદાધિકારીઓ આગેવાનો અને ધારાસભ્ય મિત્ર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન આ બધાએ સાથે મળી અને નીચાણવાળા વિસ્તાર કે જ્યાં પાણી ભરવાની શક્યતા છે અને લોકો ભયમાં મુકાય હોય એવી જગ્યાના લોકોને ધોરાજીમાં જુદી જુદી ચાર જગ્યાએ આવી રીતે આશ્રય સ્થાનો બનાવીને રાખવામાં આવ્યા છે આ લોકોને સારી રીતે જમવાનું આપવામાં આવે છે એની વ્યવસ્થા પણ ખૂબ સારી રીતે રાખવામાં આવે છે બહેનો બાળકો વૃદ્ધો આ બધાની વ્યવસ્થિત દરકાર કરી અને બહુ સારી વ્યવસ્થા અહીંના આગેવાનો પદાધિકારીઓ અને અધિકારીઓએ કરી છે એ જાણી અને અમને ખૂબ આનંદ થયો આ જ પ્રમાણે અત્યારે તો હું સવારે પડદરી ગયો હતો ત્યાં પણ આવી સુંદર વ્યવસ્થા આગેવાનોએ અને તંત્રે કરી છે ત્યાર પછી ઉપલેટા ગયો હતો અને અત્યારે અહીંયા આવ્યો છું અને બે દિવસ અમે રાજકોટ શહેરમાં આ બધી વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું છે આયોજન કર્યું છે અને દરેક જગ્યાએ સરકારી તંત્ર અને આગેવાનો સામાજિક સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા વાવાઝોડાનો સામનો કરવા માટે ખૂબ સારી વ્યવસ્થા અને આયોજન કર્યું છે